હાય, હું છું મનીષા રાજકોટથી. મેં ઇલેક્ટ્રોનિક અને કમ્યુનિકેશનમાં એન્જિનિયરિંગ કરેલું છે. હું છેલ્લા 8 વર્ષથી ઇન્સ્ટ્રક્ટર તરીકે જોબ કરું છું. મારા ફેવરિટ સબ્જેક્ટ છે મેથ્સ, સાયન્સ એન્ડ ડ્રોઈંગ. આઈ લવ ડ્રોઈંગ, સિંગિંગ, મૂવીઝ, આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ, સ્ટોરી રાઇટિંગ એન્ડ મેની મોર થિંગ્સ. Here I am for unleashing your creativity. Hope to see you in my lesson. નવું ચેપ્ટર છે લેટરિંગ એન્ડ નંબરિંગ. ટેકનિકલ ડ્રોઈંગમાં દર્શાવવામાં આવતી માહિતી માત્ર રેખાચિત્ર એટલે કે રેખાઓ, ચાપ, વર્તુળ વગેરે પૂરતું નથી. એની સાથે લખાણ સ્વરૂપે દર્શાવવામાં આવે એ પણ જરૂરી છે અને એના માટે સ્પેસિફિક આપણે ફોન્ટ લખતા શીખવા પડે. તો આજે આપણે આ ચેપ્ટરની અંદર ફોન્ટ રાઇટિંગ અને નંબર રાઇટિંગ લખતા શીખશું. મુખ્યત્વે 2 પ્રકારના લેટર અથવા નંબર હોય છે: સિંગલ સ્ટ્રોક અને ડબલ સ્ટ્રોક. સિંગલ સ્ટ્રોક એટલે સિંગલ લેટર્સ લાઈક A, B, C, D ઓર નંબર્સ. ડબલ સ્ટ્રોક એટલે ડબલ અક્ષરોમાં લખવામાં આવે તે. ડબલ સ્ટ્રોક. સિંગલ સ્ટ્રોકમાં 2 પ્રકાર છે: વર્ટિકલ અને ઇન્ક્લાઇન. વર્ટિકલ એટલે સીધા અક્ષરો. વર્ટિકલ એટલે સીધા અક્ષરો. ઇન્ક્લાઇન એટલે ત્રાંસા અક્ષરો. સેમ ડબલ સ્ટ્રોકમાં પણ વર્ટિકલ અને ઇન્ક્લાઇન. તો આ 4 પ્રકારના ફોન્ટ આપણે લખતા શીખવાના છીએ. સાથે નંબરિંગ પણ આવી જશે. શરૂઆત કરીએ એક્ઝામ્પલ 1. પહેલું એક્ઝામ્પલ છે રાઇટ નાવ ઓર નેવર ઇન સિંગલ સ્ટ્રોક વર્ટિકલ લેટર્સ ઓફ 7:5 રેશિયો. હાઇટ ઓફ ધ લેટર્સ ઇઝ 42 mm. એટલે કે એક સેન્ટેન્સ છે નાવ ઓર નેવર, એ આપણે લખવાનું છે સિંગલ સ્ટ્રોકમાં અને સીધા અક્ષરોમાં એટલે કે વર્ટિકલ લેટર્સમાં. એનો રેશિયો આપેલો છે 7:5. રેશિયો છે 7:5 એટલે 7 એની લંબાઈનો ભાગ છે, 5 એની પહોળાઈનો ભાગ છે. ઊંચાઈ લેવાની છે 42 mm એટલે કે હાઇટ ઇઝ ઇક્વલ ટુ 42 mm. હાઇટને આપણે 7 થી ડિવાઈડ કરીએ, 42 ડિવાઈડ બાય 7 એટલે 6 આવે. 6 ને 5 થી ગુણાકાર કરીએ એટલે આવે 30. તો 30 એની પહોળાઈ થઈ, 42 એની હાઇટ થઈ. અક્ષરો લખવા માટે આ રેશિયો આપણે ઉપયોગમાં લઈશું 7 અને 5નો. તો સૌથી પહેલા એક લાઈન દોરી લઈએ જેની લેન્થ ફિક્સ નથી. હવે આ જે લાઈન છે એનીથી આપણે 42 હાઇટ લેવાની છે લેટરોની, એટલે 42 જેટલું માપ લઈ લઈશું બે છેડે. 42 તો આની અંદર જે અક્ષરો પડશે એની ઊંચાઈ 42 હશે. હવે આ જે છે એમાં આપણે સ્કેલિંગ કરવાનું છે. સ્કેલિંગ કરવા માટે સૌથી પહેલા આ જે પોઈન્ટ છે ત્યાંથી 45 ના ખૂણે લાઈન દોરશું. 45 ના ખૂણે આપણે આ સેટ સ્ક્વેરનો ઉપયોગ કરશું જેમાં 45 નો ખૂણો છે. આ લાઈન ઉપર બેઝ રાખશું એનો. અહીંયા તમે જોવો છો આ પોઈન્ટથી આ લાઈન તમને 45 ની મળે છે. તો એને ડ્રો. હવે આ લાઈન ઉપર પરિકરથી આપણે 7ની હાઈટ જોઈએ છે, 7 ખાના પાડવા પડશે, 7 ભાગ પાડવા પડશે. એના માટે પરિકરમાં એક રેન્ડમ માપ લેશું. લાઈન સેગમેન્ટ મેથડથી આ લાઈનના 7 સરખા ભાગ કરશું. તો અહીંયા એક સરખા 7 ભાગ પાડી દીધા છે. 7 ભાગને આપણે આ લાઈન ઉપર ટ્રાન્સફર કરી દઈશું. છેલ્લા ભાગથી જોડતે જશું. સાતે ભાગ 7 ખાના આડી લાઈન દોરી દઈશું. આમાં 7 આડી લાઈન દોરી દઈશું. લાઈનિંગ આછી દોરશું એટલે ફોન્ટ આપણને હાઇલાઇટ થાય. હવે જેમ આપણે આ 45નો ખૂણો લીધો એમાંની અંદર પણ બધે 45ના ખૂણા લઈ લઈશું. 45 વાળા સેટ સ્ક્વેરનો ઉપયોગ કરશું.
આ ખૂણામાંથી અંદરની સાઈડ 45, બેઝ એનો આ લાઈન ઉપર રાખશું. આ રીતે સેટ કરી આમાંથી 45નો ખૂણો દોરી દઈશું. આ 45ના ખૂણાની લાઈન મળશે. હવે અહીંયા ખૂણ માપક સેટ કરશું અને આમાંથી 45નો ખૂણો દોરશું. એ રીતે આખામાં 45ના ખૂણા દોરી દઈશું. આ રીતે તમામ 45ના ખૂણે લાઈનો બનાવી હવે આડી લાઈન અને 45ની લાઈન જ્યાં મેચ થતી હોય એવા પોઈન્ટ આવા જ 1 2 3 4 5 6 7 એવી રીતે 7 આમાં બધા પોઈન્ટ મળશે. એ બધામાંથી આપણે વર્ટિકલ લાઈન દોરશું. તો આ રીતે લાઇનિંગ મળી જશે તમને. હવે આપણે આમાં સીધા અક્ષરો વર્ટિકલ લેટર્સ સિંગલ સ્ટ્રોકમાં લખીએ. જે લખવાનું છે નાવ ઓર નેવર. પહેલા લખવાનું છે એન, તો આપણે પહેલી લાઇનિંગથી સ્ટાર્ટ કરીશું. એન રેશિયો છે 7:5, તો 7 આમ ઊભા ઊંચાઈ લેવાની છે, 5 આડી લાઈન લેવાની છે. તો 5 ખાના ગણશું, 1 2 3 4 ને 5. 5 ખાનામાં એન આવશે. ઓકે, તો આ થઈ ગયું નાવ એન. તો આ થઈ ગયું એન. હવે લખવાનું છે ઓ. ઓ પણ 5 ખાનાની અંદર લખશું. એના બાજુની લાઈનથી સ્ટાર્ટ કરીશું અને 5 ખાના પૂર્ણ થાય ત્યાં સુધી લખવાના છે. W માટે 5 ને 1 એક્સ્ટ્રા 6 આવશે. એમ માટે પણ 6 આવશે. સેન્ટર પોઈન્ટ ફાઇન્ડ કરી અને એટેચ કરશો. નાવ પછી લખવાનું છે ઓર. તો હવે ગેપ આવશે, સ્પેસ છોડીને પછી ઓર લખવાનું છે. નાવ એક શબ્દ છે, બીજો શબ્દ છે ઓર. બીજો શબ્દ સ્પેસ છોડીને લખવાનો છે. તો સ્પેસ અહીંયા 5 ખાનાની છોડશું અને પછી ઓર લખવાનું સ્ટાર્ટ કરશું. ઓ માટે પેલા છે ઓ. આર કન્ટિન્યુ એના બાજુના અક્ષરથી સ્ટાર્ટ કરશું, બાજુના ખાનાથી. ઓર નેવર. નેવર પાછું નવો શબ્દ છે એટલે 5 ખાના ખાલી છોડશું અને પછી એન સ્ટાર્ટ કરશું. આ રીતે આપણે નાવ ઓર નેવર આખું લખી શકીએ છીએ. અહીંયા એક શબ્દ પછી બીજો શબ્દ સ્ટાર્ટ થાય એની વચ્ચે 5 ખાનાનો ગેપ આવશે. દરેક અક્ષરોની જાડાઈ 5-5ની છે, 5-5 ખાનાની, અને ઊંચાઈ માટે આપણે 7 ખાના ગણી રાખેલા છે. તો આ રીતે સિંગલ સ્ટ્રોક વર્ટિકલ લેટર્સ લખી શકાય છે. સેમ રેશિયોની અંદર આપણે લખવાનું છે સિંગલ સ્ટ્રોક ઇન્ક્લાઇન્ડ લેટર્સ. ઇન્ક્લાઇન્ડ એટલે ત્રાંસા અક્ષર. આ વખતે લખવાનું છે લવ યોર વર્ક. અને આમાં લેન્થ કે હાઇટ આપેલી નથી, જેમ આમાં 42 આપેલા હતા. આમાં ક્યાંય એવી લેન્થ કે હાઇટ આપેલી નથી. તો ફરીથી જેમાં આપણે આમાં લાઈનો બનાવેલી હતી એવી રીતે લાઈન બનાવશું, 7 ભાગ પાડશું અને ઇન્ક્લાઇન લેટર લખવાનું છે. એટલે આ વખતે થોડોક ચેન્જીસ છે. ફરીથી આડી લાઈન દોરી દઈશું કે જેમાં આપણે અક્ષરો લખવાના છે. આમાં આપણને હાઇટ 42 આપેલી હતી, આમાં આપેલી નથી એટલે રેન્ડમ લઈશું. હવે આની અંદર 7 ખાના પાડશું. રેશિયો જ આપેલો છે 7/5 નો. તો આની અંદર 7 આડી લાઈન આવશે. જેમ આપણે આમાં લાઈન સેગમેન્ટનો ઉપયોગ કરીને 7 ભાગ પાડેલા હતા, એમાં બંનેમાં 7 આડી લાઈનો દોરી દઈશું ભાગ પાડીને. તો આ રીતે આપણે આડી 7 લાઈન બનાવી લીધી છે. હવે ઇન્ક્લાઇન લેટર્સ ત્રાંસા અક્ષરો લખવાના છે. ત્રાંસા અક્ષરો હંમેશા 75 અંશના ખૂણે હોય, સીધા અક્ષરો 90 અંશના ખૂણે હોય. એટલે અહીંયા 90ની લાઈન બનતી હતી બધા સાથે.
હવે 75 અંશના ખૂણા બનાવવા પડશે. તો આપણે અંદર 45 લાઈન દોરેલી હતી એ હવે આમાં દોરવાની નથી. એના માટે આપણે કોણ માપકનો ઉપયોગ કરશું, જેમાં 75 અંશનો ખૂણો લેશું. આ લાઈન 90 ઉપર સેટ કરશું અને 75નો ખૂણો માર્ક કરશું. આ લાઈનમાંથી 75નો ખૂણો દોરી દઈએ આ રીતે. સેમ આપણે આમાં પણ ત્રાંસા લખવાના છે, એટલે આમાં પણ દોરી દઈએ. પંચોતેર અંશનો ખૂણો મળી ગયો. હવે આપણે એમાં ઊભી વર્ટિકલ લાઈનો દોરવા માટે પહેલા આ જે માપ છે એમાં જોઈ લઈએ દરેક લાઈન કેટલા એમએમની બને છે. તો અંદાજિત દરેક લાઈન 6 એમએમની બને છે. તો આપણે અહીંથી 75નો ખૂણો જ્યાં ઇન્ટરસેક્ટ થાય છે ત્યાંથી આ લાઈન ઉપર 6 એમએમના માર્ક કરી દઈશું. આખી લાઈન ઉપર એવી જ રીતે 6 એમએમના માર્ક નીચે કરી દઈશું, નીચેની લાઈન ઉપર, જેથી ચોરસ આપણને લાઇનિંગ મળે. તો આ લાઈન ઉપર 2 લાઈન ઉપર માર્ક કરી દઈએ. તો આ રીતે ઉપર અને નીચે 6 એમએમના માર્ક કરી દીધા. એને આપણે જોડી દઈશું 75ની પેરેલલ લાઈનમાં આ રીતે. તમામ લાઈન 75 સાથે પેરેલલ બનશે. આમાં બધી 90ની વર્ટિકલ લાઈન મળતી હતી, આમાં 75 અંશની વર્ટિકલ લાઈન મળશે. એ બેયમાં આપણે વર્ટિકલ લાઈન 75 અંશે દોરી નાખશું ઇન્ક્લાઇન લેટર્સ માટે. આ રીતે આપણે તમામ આડી ઊભી લાઈન દોરી લીધા પછી હવે સિંગલ સ્ટ્રોક ઇન્ક્લાઇન લેટર્સમાં લવ યોર વર્ક લખવાનું છે. 75ની ત્રાંસી વર્ટિકલ લાઈન ઉપર આપણે આ અક્ષરો લખશું. પહેલા લખીશું એલ. એલની હાઇટ 7 ખાના જેટલી, 7:5 નો રેશિયો છે, તો હાઇટ 7 ખાના જેટલી રહેશે અને વિડ્થ 5 ખાના જેટલી રહેશે. તો 7 ખાના એટલે પૂરેપૂરા, 5 ખાના એટલે 5 પોઈન્ટ ગણીને લાઈન દોરવાની. પછી લખવાનું છે ઓ, તો એની બાજુની લાઈન ઉપરથી જ લખશું. વી, એની બાજુની લાઈન ઉપરનો પોઈન્ટ એક આ પોઈન્ટ આવશે. 5 ખાના છોડીને બીજો પોઈન્ટ આવશે. આ બંનેનો મિડ પોઈન્ટ અહીંયા ક્યાંક હશે. ઈ, યોર. લવ એક શબ્દ છે, યોર બીજો શબ્દ છે. બીજા શબ્દ વચ્ચે 5 ખાનાનો ગેપ મૂકશું, એટલે અહીંથી 5 ખાના છોડી દઈશું અને અહીંથી સ્ટાર્ટ કરશું વાય લખવાનું. વાય આપણે પહેલા 5 ખાનાની વચ્ચે લખવાનું છે. એનો મિડ પોઈન્ટ નક્કી કરી લઈએ અહીંયા સુધી. જોઈ શકો છો તમે ત્રાંસા અક્ષરો લખાઈ રહ્યા છે. ઉપર સીધા અક્ષરો હતા, નીચે ત્રાંસા અક્ષરો છે. કન્ટિન્યુ લખવાનું રહેશે, પણ મારી બાજુમાં પેપર પૂરું થઈ જાય છે એટલે નીચે લખું છું વર્ક. વર્ક આપણે સેન્ટરમાં લખીએ. ડબલ્યુ લખવા માટે જ્યાં 5નો રેશિયો હતો, ડબલ્યુ એમ એવા અક્ષરો જેની પહોળાઈ વધારે હોય એમાં 1 પોઈન્ટ વધી જાય, 5ને બદલે 6 લેવાના. તો આ વખતે ડબલ્યુ લખવા માટે 6 ખાના લેશું. તો આ રીતે સિંગલ સ્ટ્રોક વર્ટિકલ લેટર્સ એન્ડ સિંગલ સ્ટ્રોક ઇન્ક્લાઇન લેટર્સ 7:5 ના રેશિયોમાં લખી શકાય છે.